જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ શાળા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે। આજે ધોરણ 4 માં વિષય સામાન્ય જ્ઞાન આજે આપણે ભણવાનું છે। આપણે પાઠ 1 ગુજરાતનો પરિચય ભણી ગયા છે। આજે આપણે પાઠ 2 ગુજરાતના જિલ્લાઓ વિશે જાણકારી લેશું અને ભણીશું। બરોબર બાળ મિત્રો, ચલો જુઓ પાના નંબર 5 કાઢો। જુઓ ક્વિઝ માસ્ટરમાં પાના નંબર 5 શું છે? એમાં ગુજરાતના જિલ્લાઓ 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ ત્યારે ગુજરાતમાં 17 જિલ્લાઓ હતા। જો બાળકો, સ્થાપના ક્યારે થઈ? 1 મે 1960ના રોજ। એમાં અમદાવાદ, અમરેલી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, ડાંગ, જામનગર, જૂનાગઢ, ખેડા, કચ્છ, મહેસાણા, પંચમહાલ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા આટલા 17 જિલ્લાઓ હતા। બરોબર। પછી 1964માં તે સમયના મુખ્યમંત્રી બળવંતરાય મહેતાએ અમદાવાદ અને મહેસાણા જિલ્લાનું વિભાજન કરી ગાંધીનગર જિલ્લો બનાવ્યો। હાલમાં 33 જિલ્લાઓ અને 250 તાલુકા છે। વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કચ્છ છે। બાજુમાં આપણને ગુજરાતના નકશો આપેલો છે, જોયું? એમાં સૌથી મોટો કયો છે? કચ્છ, તમે જોઈ શકો છો બાળ મિત્રો। એના પછી વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? તો છે ડાંગ જિલ્લો। બરોબર, એ પણ તમને નકશામાં જોવા મળશે કે સૌથી જો નીચે ડાંગ જિલ્લો નાનો છે। વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો એ આવે અમદાવાદ, કે સૌથી જાજી જો વસ્તી હોય ને તો અમદાવાદમાં છે। બરોબર બાળ મિત્રો, સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો ડાંગ છે। તો જો ડાંગ જિલ્લો તમને ખબર જ છે કે સૌથી નાનો છે, તો એમાં વસ્તી પણ થોડી ઓછી જશે। બરોબર, તો એના પછી સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો બનાસકાંઠા છે, જેના 14 તાલુકા છે। સરસ। સૌથી ઓછા તાલુકા ધરાવતા જિલ્લા ડાંગ અને પોરબંદર છે, જેને 3 તાલુકા છે। જો બાળ મિત્રો, હવે આપણે જિલ્લાઓ વિશે માહિતી થોડી મેળવી। આજે હવે આપણે અત્યારે તાલુકા વિશે જાણકારી લેશું। તો નીચે જુઓ, જો એમાં આપણને નંબર 1 આપ્યું છે, એમાં જિલ્લો કયો આપ્યો છે? મહેસાણા। તો મહેસાણા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો જવાબમાં આવે મહેસાણા। હવે મહેસાણા મુખ્ય મથક છે, તો આજે આપણે એના તાલુકા ગણવાના છે। કેટલા છે? 10 તાલુકા। તો 10 તાલુકાના નામ આપણે બોલીશું બાળ મિત્રો। તમે મારી સાથે બોલજો, જેથી કરીને સવાલ જવાબ અને સ્વાધ્યાયમાં તમને યાદ રહે। જો પહેલું બહુચરાજી, બીજું કડી, વિજાપુર, ખેરાળુ, મહેસાણા, વડનગર, વિસનગર, ઊંઝા, સતલાસણ અને જોટાણા આ 10 તાલુકા કોના છે? મહેસાણા જિલ્લાના। સર, એની પછી બીજું જૂનાગઢ જિલ્લો। હવે જૂનાગઢ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો જવાબમાં આવે જૂનાગઢ। આજે આપણે એના તાલુકા જોવાના છે। ચલો મારી સાથે બોલો, જુઓ ભેસાણ, જૂનાગઢ, કેશોદ, માણાવદર, માળિયા હાટીના, માંગરોળ, મેંદરડા, વંથલી, વિસાવદર, જૂનાગઢ સિટી આ 10 તાલુકા જૂનાગઢના છે। ચલો એની પછી અમરેલી જિલ્લો। હવે અમરેલી જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો જવાબમાં આવે અમરેલી। ચલો મારી સાથે બોલો, જુઓ અમરેલી, બાબરા, બગસરા, ધારી, જાફરાબાદ, ખાંભા, લાઠી, લીલિયા, રાજુલા, સારકુંડલા, કુકાવાવ, વડિયા આ 11 તાલુકા અમરેલી જિલ્લાના છે। એના પછી ચોથો ક્રમ છે વડોદરા। તો વડોદરા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો આવે વડોદરા। ચલો આપણે વડોદરા જિલ્લાના તાલુકા જોઈએ। ડભોઈ, કરજણ, પાંદરા, સાવલી, સિનોર, વડોદરા, વાઘોડિયા અને ડેસર આ 8 તાલુકા વડોદરા જિલ્લાના છે। ચલો એની પછી પાંચમું અમદાવાદ જિલ્લો। તમને ખબર પડી ને બાળ મિત્રો કે વસ્તીની દ્રષ્ટિએ અને વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો છે।
તો આજે આપણે જોઈએ અમદાવાદમાં બાવળા, અમદાવાદ સિટી, દસક્રોઈ, ધંધુકા, ધોળકા, માંડલ, સાણંદ, વિરમગામ, દેત્રોજ, રામપુરા અને ધોળેરા. આ 10 તાલુકા મુખ્ય મથક અમદાવાદ અને એનો જિલ્લો પણ અમદાવાદના છે. એના પછી 6થા નંબર ક્રમ ઉપર સુરેન્દ્રનગર. એનું મુખ્ય મથક કયું છે બાળ મિત્રો? શું આવે? જુઓ સુરેન્દ્રનગર. આપણે એના તાલુકા ભણવા છે ને, ચલો. ચોટીલા, દસાડા, ધાંગધ્રા, થાનગઢ, લખતર, લીંબડી, મૂળી, સાયલા, વઢવાણ, ચુડા, આ કુલ 10 તાલુકા સુરેન્દ્રનગરના છે. ચલો એની પછી 7મું. આપણે અત્યારે હાલ સુરત રહીએ છીએ ને, તો સુરત જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો આવે સુરત. હવે સુરતના તાલુકા આપણે જાણીએ. બારડોલી, 84, કામરેજ, મહુવા, માંડવી, માંગરોળ, ઓલપાડ, પલસાણા, સુરત સિટી અને ઉમરપાડ. આપણા સુરતની આસપાસ 10 તાલુકા આવેલા છે જે સુરત જિલ્લાના છે. એની પછી 8મું જામનગર. જામનગર જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો આવે જામનગર. ધ્રોળ, આપણે એના તાલુકા જોશું. ધ્રોળ, જમજોધપુર, જામનગર, જોડિયા, કાલાવડ અને લાલપુર. આ 6 તાલુકા જામનગર જિલ્લાના છે. એના પછી બાળ મિત્રો 9મું નર્મદા. નર્મદા છે ને એ જિલ્લો છે. આપણે એનું મુખ્ય મથક કયું છે? તો આવે રાજપીપળા. ચલો હવે એના આપણે તાલુકા જોશું. દેડિયાપાડા, રાજપીપળા, સાંગબારા, તિલકવાડા અને ગુરુડેશ્વર. આ 5 તાલુકા નર્મદા જિલ્લાના છે અને એનું મુખ્ય મથક રાજપીપળા છે. 10મું. હવે આપણે 10મો ક્રમ આવ્યા. જિલ્લો ગાંધીનગર. ગાંધીનગરનું મુખ્ય મથક છે ગાંધીનગર અને આપણે ગાંધીનગરના તાલુકા જોશું. દહેગામ, ગાંધીનગર, માણસા અને કલોલ. જો બાળ મિત્રો આજે આપણે આ 10 તાલુકાના જિલ્લા અને મુખ્ય મથક અને એના તાલુકા ભણ્યા. હવે બાળ મિત્રો આટલું તમે ઘરે પાકું કરજો. આપણે બીજા વિડીયામાં 11મા ક્રમ બનાસકાંઠાવાળા તાલુકાથી શરૂ કરશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.